હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટ્વિન ન્યૂઝ. વડોદરા જિલ્લા સમિતિની કારોબારીની વિસ્તૃત બેઠક પાદરા ખાતે મળી, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની મીટિંગ પાદરા ખાતે મળી, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયારની આગેવાનીમાં બેઠક પાદરાના તાલુકામાં યોજાઈ. બેઠકમાં વડોદરા જિલ્લાના તમામ તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત હોદ્દેદારો અને અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. મીટિંગમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા તથા AICCના સેક્રેટરી અને મધ્ય ઝોનના પ્રભારી ઉષા નાયડુજી સહિત પ્રભારી પંકજભાઈ પટેલ તથા પૂર્વ ધારાસભ્ય કુમારસિંહજી અને ચંદુભાઈ ડાભી સહિત જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. મીટિંગમાં આગામી લોકસભા ચૂંટણી જે યોજાવાની છે તે અંગે ચર્ચા કરવામાં આવી અને આવેલા કોંગ્રેસના આગેવાનોએ માર્ગદર્શન આપ્યું. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની વિસ્તૃત બેઠક અહીંયા પાદરા ખાતે મળવામાં આવી છે. ખાસ કરીને જિલ્લાના સૌ તાલુકા પ્રમુખશ્રીઓ, સૌ હોદ્દેદારો, સૌ આગેવાનો આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે વડોદરા જિલ્લામાં 3 લોકસભા વિસ્તારને પરસતા પણ વિસ્તારો આવેલા છે. એમાં ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાના આદરણીય ઉમેદવાર શ્રી સુખરામભાઈ રાઠવાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી છે. આ મિટિંગમાં ખાસ કરીને ચર્ચા કરવામાં આવી કે આગામી લોકસભાને ધ્યાને લઈને દરેક કાર્યકરોને લોકસભાને ધ્યાને લઈને કામગીરી સોંપવામાં આવનારું હોય એના આયોજનના ભાગરૂપે, સાથે બૂથ લેવલની કામગીરી પણ કરવાની હોય એ તમામ બાબતોને ધ્યાનમાં લઈને આજની આ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક અહીંયા બોલાવવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને માર્ગદર્શન આપવા માટે મધ્ય ઝોનના પ્રભારી બેન શ્રી ઉષાબેન નાયડુજી, પંકજભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કુમારસિંહ ચૌહાણ, ચંદુભાઈ ડાભી સહિતના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.